नमस्ते विद्यार्थी मित्रों, केम छो? मजा में। आजना विडियो लेक्चर में आप सौनु स्वागत है। तो आजना विडियो लेक्चर में आपणे धोरण 6 विषय गणित चेप्टर 10 मापन विषय आपणे अभ्यास करता था। तो एमां आपणे अगाउना विडियो लेक्चर में आपणे स्वाध्याय 10.1 पूर्ण करी गया हता। तो आजना विडियो लेक्चर में आपणे स्वाध्याय 10.2 नो अभ्यास करीशुं। तो जोईए विद्यार्थी मित्रों, स्वाध्याय 10.2 एमां पहेलो प्रश्न आपणने आपेलो छे के नीचेनी आकृतिओना क्षेत्रफळ आवृत चोरसनी गणतरी करी अने मेळवो। के नीचे आपेली जे आकृतिओ छे एनो आपणे क्षेत्रफळ शोधवानुं छे अने आवृत चोरस एटले के आ जे चोरस एना द्वारा आवृत थयेला छे तेनी गणतरी करी अने शुं करवानुं छे, आपणे आपेल आकૃતિનું क्षेत्रफळ शोधवानुं छे। तो अहीं आपणने पहेली आकૃતિ જોઈએ। तो पहेली આકૃતિ ચોરસ આપેલી છે, તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી થશે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એટલે કે આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા 9 તો ક્ષેત્રફળ બરાબર શું થશે? તો ક્ષેત્રફળ બરાબર 9 × 1 ચોરસ એકમ, કે ક્ષેત્રફળ બરાબર 9 ચોરસ છે 1 ચોરસ નું 1 ચોરસ એકમ, તો 9 ચોરસ છે એટલે આવશે 9 × 1 ચોરસ એકમ। તો 9 × 1 = 9 એટલે કે ક્ષેત્રફળ કેટલું થશે? તો આવશે ક્ષેત્રફળ 9 ચોરસ એકમ, કે પહેલી આકૃતિ છે એ પહેલી આકૃતિ દ્વારા આવૃત થયેલા ચોરસની ગણતરી કરીને આપણે ક્ષેત્રફળ મેળવીએ તો એનું ક્ષેત્રફળ થશે 9 ચોરસ એકમ। ત્યારબાદ બીજી આકૃતિ જોઈએ। તો બીજી આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી છે? તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર, કે આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર, તો આ 1, 2, 3, 4 અને 5, તો સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી છે? 5, એટલે બરાબર આવશે 5। તો ક્ષેત્રફળ બરાબર કેટલા થશે? તો ક્ષેત્રફળ બરાબર 5 × 1 ચોરસ એકમ, કે 5 × 1 ચોરસ એકમ। તો 5 × 1 કરીએ એટલે 5 × 1 = 5, એટલે આવશે 5 ચોરસ એકમ। તો બીજી જે આકૃતિ છે એ બીજી આકૃતિ દ્વારા થયેલા આવૃત ચોરસની સંખ્યા ગણીને આપણે એનું ક્ષેત્રફળ મેળવીએ તો આવશે ક્ષેત્રફળ 5 ચોરસ એકમ। ત્યારબાદ ત્રીજી આકૃતિ જોઈએ। તો ત્રીજી આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી થશે? તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર, ચોરસની સંખ્યા બરાબર, તો આખા ચોરસની સંખ્યા કેટલી થશે? તો 1, 2 બરોબર, તો આખા ચોરસની સંખ્યા 2 અને આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર, તો અડધા ચોરસની સંખ્યા કેટલી થશે? તો અડધા ચોરસની સંખ્યા થશે 4, આ 1, 2, 3 અને 4, એટલે કે અડધા ચોરસની સંખ્યા બરાબર થશે 4। તો ક્ષેત્રફળ બરાબર, શું થશે? 2 આખા ચોરસ છે એટલે આવશે 2 × 1 + 4 અડધા ચોરસ છે એટલે આવશે 4 × 1/2 ચોરસ એકમ, કે 2 આખા ચોરસ છે એટલે આવશે 2 × 1 + 4 અડધા ચોરસ છે એટલે આવશે 4 × 1/2 એટલે આ થઈ જશે 2, 2, 4 અને 2 × 2 એટલે આવશે 2 × 1 = 2 + 2 × 1 = 2 એટલે આવશે 2 + 2 ચોરસ એકમ। તો 2 + 2 કરશો એટલે કેટલા આવશે? તો આવશે 4 ચોરસ એકમ। તો આકૃતિમાં
સમાયેલા જે ચોરસ છે એ ચોરસની ગણતરી કરીને આપણે ક્ષેત્રફળ મેળવીએ તો આવશે 4 ચોરસ એકમ. ત્યારબાદ ડી આકૃતિનો આપણે અભ્યાસ કરીએ તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા આખા ચોરસની સંખ્યા બરાબર તો આખા ચોરસની સંખ્યા ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 તો આખા ચોરસની સંખ્યા બરાબર થશે 8. તો ક્ષેત્રફળ બરાબર શું થશે તો આવશે ક્ષેત્રફળ બરાબર 8 આખા ચોરસ છે એટલે આવશે 8 × 1 ચોરસ એકમ. તો 8 × 1 કરીએ તો 8 × 1 = 8 એટલે કે ક્ષેત્રફળ આવશે 8 ચોરસ એકમ. કે આકૃતિ દ્વારા આવરી થયેલા ચોરસની સંખ્યા ગણી અને ક્ષેત્રફળ મેળવીએ તો એનું ક્ષેત્રફળ આવશે 8 ચોરસ એકમ. ત્યારબાદ ઈ આકૃતિ જોઈએ તો ઈ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી થશે? 10. તો ક્ષેત્રફળ બરાબર કેટલા આવશે? તો ક્ષેત્રફળ બરાબર 10 × 1 ચોરસ એકમ. તો 10 × 1 કરીએ એટલે આવશે 10 × 1 = 10 એટલે આવશે 10 ચોરસ એકમ. ત્યારબાદ આપણે એફ આકૃતિ જોઈએ તો એફ આકૃતિમાં આપણે અભ્યાસ કરીએ તો એફ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા ગણીએ તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી છે? તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા 2 છે એટલે આવશે 2. અને આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા 1, 2, 3 અને 4 થશે એટલે કે આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા થશે 4. તો ક્ષેત્રફળ બરાબર તો 2 આખા ચોરસ છે એટલે આવશે 2 × 1 + 4 અડધા ચોરસ છે એટલે આવશે 4 × 1 = 2 ચોરસ એકમ. તો 2 × 2 + આ થાય 2 × 2 = 4 એટલે આવશે 2 × 1 = 2 × 2 એટલે 2 + 2 = 4 ચોરસ એકમ. તો 2 + 2 કરશો એટલે કેટલા આવશે? 2 + 2 એટલે આવશે 4 ચોરસ એકમ. તો આકૃતિ દ્વારા આવરી થયેલા ચોરસની સંખ્યા ઉપરથી ક્ષેત્રફળ મેળવીએ તો આવશે 4 ચોરસ એકમ. ત્યારબાદ જીનો આપણે અભ્યાસ કરીએ તો જીમાં આપણે આખા ચોરસની સંખ્યા ગણીએ તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા ગણીએ તો 1, 2, 3 અને 4 છે તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર થશે 4. પછી આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર તો અડધા ચોરસની સંખ્યા બરાબર કેટલા થશે? તો અડધા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો કેટલી થશે? તો 1, 2, 3 અને 4 તો અડધા ચોરસની સંખ્યા બરાબર થશે 4. તો ક્ષેત્રફળ બરાબર તો 4 આખા ચોરસ છે એટલે આવશે 4 × 1 + 4 અડધા ચોરસ છે એટલે આવશે 4 × 1 = 2 ચોરસ એકમ. હવે 4 × 1 કરીએ આવશે 4 × 1 = 4 + આ થશે 2 × 2 = 4 એટલે આવશે 2 × 1 = 2 × 2 ચોરસ એકમ. હવે 4 + 2 કરશો એટલે 4 × 2 કેટલા થશે? 6 એટલે આવશે 6 ચોરસ એકમ. બરોબર. તો આકૃતિ દ્વારા સમાયેલા જે ચોરસ છે એ ચોરસની ગણતરી કરીને આપણે ક્ષેત્રફળ મેળવ્યું તો આવશે 6 ચોરસ એકમ. આગળ આપણે જોઈએ તો આપણે એચ આકૃતિનો આપણે અભ્યાસ કરીએ તો એચ આકૃતિમાં આપણે અભ્યાસ કરીએ તો એચ આકૃતિમાં આપણે જોઈએ તો આ મુજબ થશે કે એચ આકૃતિમાં કેટલા આખા ચોરસ છે? તો આ 1, 2, 3, 4 અને 5. તો એચ આકૃતિમાં આપણે જોઈએ તો આખા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં
समायेला आखा चौरस नी संख्या बराबर तो आकृति में समायेला आखा चौरस नी संख्या केटली छे पांच लावसे पांच तो क्षेत्रफळ बराबर थशे के क्षेत्रफळ बराबर तो केटला चौरस आवृत थयेला छे पांच चौरस एटले के आवशे पांच गुणिया एक चौरस एकम पांच गुणिया एक करिए तो आवशे पांच एका पांच एटले आवशे पांच चौरस एकम के आकृति द्वारा आवृत थयेला चौरस नी संख्या उपरथी क्षेत्रफळ मेळवीए तो आवशे पांच चौरस एकम त्यारबाद आपणे जोईए आई आकृति तो आई आकृति में समायेला चौरस नी आपणे संख्या गणीए तो आकृति में समायेला आखा चौरस नी संख्या बराबर तो आकृति में समायेला आखा चौरस नी संख्या आपणे गणीए तो आई में आपणे जोईए तो केटला आखा चौरस छे तो आई एक बे त्रण चार पांच छ सात आठ अने नौ तो आकृति में समायेला आखा चौरस नी संख्या केटली थशे तो आकृति में समायेला आखा चौरस नी संख्या थशे नौ तो क्षेत्रफळ बराबर शू थशे नौ गुणिया एक कारण के नौ आखा चौरस छे लावशे नौ गुणिया एक चौरस एकम तो नौ गुणिया एक करिए तो आवशे नौ एका नौ लावशे नौ चौरस एकम त्यारबाद जे आकृति नो आपणे अभ्यास करिए तो जे आकृति में समायेला आखा चौरस नी संख्या बराबर तो जे आकृति में समायेला आखा चौरस नी संख्या आपणे गणीए तो आखा चौरस नी संख्या आपणे केटली थशे आ एक अने बे एटले आखा चौरस नी संख्या बे त्यारबाद आकृति में समायेला अर्धा चौरस नी संख्या बराबर तो अर्धा केटला चौरस छे तो एक बे त्रण अने चार अर्धा चौरस छे एटले के आवशे आकृति में समायेला अर्धा चौरस नी संख्या बराबर चार तो क्षेत्रफळ बराबर शू थशे बे आखा चौरस छे लावशे बे गुणिया एक प्लस चार अर्धा चौरस छे लावशे चार गुणिया एक ना छेद मां बे चौरस एकम हवे आ थशे बे बे चार एटले आवशे बे गुणिया एक एटले बे एका बे प्लस बे गुणिया एक लावशे बे एका बे एटले बे प्लस बे चौरस एकम थशे हवे बे प्लस बे करी एટલે આવશે બે પ્લસ બે કરશો એટલે આવશે બે ને બે ચાર ચોરસ એકમ તો જે આકૃતિમાં સમાયેલા ચોરસની ગણતરી ઉપરથી આપણે ક્ષેત્રફળ મેળવીએ તો આવશે ચાર ચોરસ એકમ ત્યારબાદ કે આકૃતિનો આપણે અભ્યાસ કરીએ તો કે આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર એ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી છે તો અહીંયા આપણે ગણીએ જે આકૃતિમાં તો એક બે ત્રણ અને ચાર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી થશે ચાર ત્યારબાદ આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા કેટલી થશે તો અડધા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો એક અને બે એટલે આવશે અડધા ચોરસની સંખ્યા બરાબર બે તો હવે ક્ષેત્રફળ બરાબર ચાર આખા ચોરસ છે લાવશે ચાર ગુણ્યા એક પ્લસ બે અડધા ચોરસ છે લાવશે બે ગુણ્યા એકના છેદમાં બે ચોરસ એકમ તો હવે ગુણાકાર કરીએ તો ચાર એકા ચાર પ્લસ આ બે બે કેન્સલ એટલે કે બે એકા બે તો શું વધ્યું એક એકા એક એટલે કે ચાર પ્લસ એક ચોરસ એકમ થશે એક ચોરસ એકમ તો ચાર પ્લસ એક કરશો લાવશે ચાર ને એક પાંચ ચોરસ એકમ ત્યારબાદ આપણે એલ આકૃતિનો અભ્યાસ કરીએ તો આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર આકૃતિમાં સમાયેલા
સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા કેટલી થશે તો આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો આખા ચોરસની સંખ્યા થશે ત્રણ અને અડધા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો અડધા ચોરસની સંખ્યા થશે ચાર એટલે કે આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર થશે ત્રણ અને આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર થશે ચાર આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર થશે ચાર કે અડધા ચોરસની સંખ્યા કેટલી છે તો આવશે ચાર ને આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે ચોરસની સંખ્યા કેટલી છે તો આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે કે અડધા કરતા વધારે ચોરસ આવરિત થયેલા હોય એવા ચોરસની સંખ્યા તો અડધાથી વધારે ચોરસની સંખ્યા ચોરસની સંખ્યા કે આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે ચોરસની સંખ્યા કે અડધા કરતા વધારે આવરિત થયેલા હોય એવા ચોરસની સંખ્યા છે ત્રણ પછી આકૃતિમાં સમાયેલા અડધાથી ઓછા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો આમાં આપણે જોઈએ તો આકૃતિમાં અડધાથી ઓછા આવરિત થયેલા હોય ચોરસની સંખ્યા છે એક એટલે કે અહીંયા આપણે લખીએ કે આકૃતિમાં સમાયેલા અડધાથી ઓછા અડધાથી ઓછા ચોરસની સંખ્યા બરાબર અડધા ચોરસની અડધાથી ઓછા ચોરસની સંખ્યા બરાબર કેટલી છે તો આવશે એક તેનું આપણે ક્ષેત્રફળ ગણીએ તો ક્ષેત્રફળ બરાબર તો કેટલા આખા ચોરસ છે ત્રણ આખા ચોરસ લાવશે ત્રણ ગુણ્યા એક પ્લસ ચાર અડધા ચોરસ છે લાવશે ચાર ગુણ્યા એકના છેદમાં બે પ્લસ અડધાથી વધારે આવરિત થયેલા હોય એવા ચોરસની સંખ્યા છે ત્રણ લાવશે અને આખા ચોરસ તરીકે લેવાનું લાવશે ત્રણ ગુણ્યા એક પ્લસ અને અડધાથી ઓછા ચોરસ હોય એવા ચોરસની સંખ્યા છે એક તો એવા ચોરસને આપણે શું કરીએ છીએ અવગણીએ છીએ લાવશે એક ગુણ્યા ઝીરો ચોરસ એકમ બરોબર કે ત્રણ ચોરસ છે આખા આવરિત થયેલા છે ત્રણ ગુણ્યા એક પ્લસ ચાર ચોરસ છે અડધા આવરિત થયેલા છે ચાર ગુણ્યા એકના છેદમાં બે અને ત્રણ ચોરસ છે અડધાથી વધારે આવરિત થયેલા છે એટલે આવશે ત્રણ ગુણ્યા એક અને એક ચોરસ છે એ અડધાથી ઓછો આવરિત થયેલો છે એટલે આવશે એક ગુણ્યા ઝીરો તો ત્રણ એકા ત્રણ થશે પ્લસ આ થશે બે બે ચાર એટલે બે ગુણ્યા એક કરીએ લાવશે બે એકા બે પ્લસ ત્રણ એકા ત્રણ અને પ્લસ ઝીરો ચોરસ એકમ ત્રણ આપણે સરવાળો કરીએ તો ત્રણ પ્લસ બે એટલે પાંચ પાંચ ને ત્રણ આઠ એટલે કે આઠ ચોરસ એકમ આવશે તો આ થશે આઠ ચોરસ એકમ તો એલ આકૃતિ છે એ આકૃતિ દ્વારા આવરિત થયેલા ચોરસની સંખ્યા ઉપરથી ગણતરી કરીએ તો એનું ક્ષેત્રફળ થશે આઠ ચોરસ એકમ ત્યારબાદ આપણે આગળ જોઈએ એમ આકૃતિ તો એમ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર સમાયેલા આખા ચોરસની સંખ્યા બરાબર તો એમ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો આ આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા થશે સાત એટલે કે આકૃતિમાં સમાયેલા આખા ચોરસની સંખ્યા સાત પછી આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર સમાયેલા અડધા ચોરસની સંખ્યા બરાબર તો આકૃતિમાં સમાયેલા અડધા ચોરસની સંખ્યા કેટલી છે તો આકૃતિમાં જોઈએ તો અડધા ચોરસની સંખ્યા છે ઝીરો તો આવશે ઝીરો પછી આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે ચોરસની સંખ્યા તો આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે ચોરસની સંખ્યા બરાબર તો અડધાથી વધારે હોય એવા ચોરસની સંખ્યા આપણે આમાં જોઈએ તો અડધાથી વધારે ચોરસની સંખ્યા છે સાત એટલે કે આવશે સાત કે આકૃતિમાં સમાયેલા અડધાથી વધારે ચોરસની સંખ્યા બરાબર થશે સાત ત્યારબાદ આકૃતિમાં સમાયેલા
અડધાથી ઓછા, તો અડધાથી ઓછા ચોરસની સંખ્યા આપણે ગણીએ તો અડધાથી ઓછા ચોરસની સંખ્યા બરાબર, તો આકૃતિમાં સમાયેલા અડધાથી ઓછા ચોરસની સંખ્યા થશે ચાર, કે આમાં અડધાથી ઓછા ચોરસ ગણીએ તો એની સંખ્યા થશે ચાર. તો હવે આપણે ક્ષેત્રફળ ગણીએ તો ક્ષેત્રફળ બરાબર, તો કેટલા આખા ચોરસ છે, સાત, એટલે કે આવશે સાત ગુણ્યા એક પ્લસ અડધાથી ઓછા ચોરસ હોય એવા ચોરસ, અડધા ચોરસ હોય એવા ચોરસની સંખ્યા છે ઝીરો, એટલે આવશે ઝીરો ગુણ્યા એકના છેદમાં બે, કારણ કે અડધા ચોરસ આવરી થયેલા હોય ચોરસની સંખ્યા છે ઝીરો. ત્યારબાદ અડધાથી વધારે ચોરસ હોય એવા આવરિત થયેલા હોય એવા ચોરસની સંખ્યા છે સાત, એટલે કે આવશે સાત ગુણ્યા એક, કારણ કે અડધાથી વધારે હોય એને આખા ચોરસ તરીકે જ ગણવામાં આવે છે, એટલે આવશે સાત ગુણ્યા એક પ્લસ આકૃતિમાં સમાયેલા અડધાથી ઓછા ચોરસ, તો અડધાથી ઓછા ચોરસ હોય એવા ચોરસની સંખ્યા છે ચાર અને એને આપણે અવગણીએ છીએ, એટલે આવશે ઝીરો ચોરસ એકમ. તો હવે આનો આપણે ગુણાકાર કરીએ તો સાત એકા સાત પ્લસ ઝીરો ગુણ્યા એકના છેદમાં બે કરશો, લાવશે ઝીરો પ્લસ સાત એકા સાત પ્લસ ચાર ગુણ્યા ઝીરો કરશો, લાવશે ઝીરો ચોરસ એકમ. તો સાત પ્લસ ઝીરો કરશો, લાવશે સાત પ્લસ સાત કરશો, લાવશે ચૌદ, ચૌદ પ્લસ ઝીરો કરશો, લાવશે ચૌદ ચોરસ એકમ. તો આકૃતિમાં આવરિત થયેલા ચોરસની ગણતરી ઉપરથી આપણે ક્ષેત્રફળ મેળવ્યું, તો ક્ષેત્રફળ કેટલું આવશે ચૌદ ચોરસ એકમ. તો અહીં આપણે એમ આકૃતિ સુધી અભ્યાસ કર્યો, એન આકૃતિ છે એ તમારે જાતે ગણવાનો છે. તો અહીંયા આપણે સ્વાધ્યાય 10.2 પૂર્ણ કરીએ છીએ, આવતા વિડીયો લેક્ચરમાં આપણે આગળના સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ જય ભારત.